मंगल मूर्ति महाप्रभु श्री सहजानंद सुखरूप भक्ति धर्म सुत श्री हरि समरो सदायनु परम कृपालु छो तमे श्री कृष्ण सर्वाधीश प्रथमतमने प्रणमो नामो वारम वारहुशीश नामो वारम वारहुशीश विक्रम संवत 2076 આસો સુદ ચોથ મંગળવાર તારીખ 20 ઓક્ટોબર 2020 20-10-2020 આવો આજે ડેટનો આંકડો છે. કથા ભાગ 410 આજ કી માંગ 21 જિંદગી મેં કુછ ફૈસલે બહુત સખ્ત હોતે હૈ જીવન મેં કુછ ફૈસલે બહુત સખ્ત હોતે હૈ કઠોર લેના પડતા હૈ ઓર યહી ફૈસલે જિંદગી કા રૂખ બદલ દેતે હૈ સારી જિંદગી કા એક નયા મોડ દે દેતે હૈ एक नया ही दृष्टिकोण मिल जाता है, खुल जाता है, एक रास्ता मिल जाता है. शायद 1979 की बात है, हमारे प्यारे गुरुजी सदगुरु श्री ज्ञानजीवन दास जी स्वामी उनके गुरुजी के श्री चरण में आए. यहाँ बहुत दूर नहीं है गांव जिसको सैंथली बोलते हैं, सारंगपुर से और बोटाद के बीच में पड़ता. गुरुजी मिले और अपने गुरु को कहा, मैं संत बनने चाहता हूं, यदि आपकी इजाजत हो तो मैं आपका शिष्य साधु बनूंगा. तो हमारे दादा गुरु ने कहा, सुनो, तुम युवान हो और सुखी संपन्न घर में बड़ा हुआ हो, इसलिए मैं जो कहूँ वो एक मास तक हर रोज करना होगा, मैं अवश्य करूँगा. तो दादा गुरु ने कुछ कोर्स दिया, तुम दिवस में 100 बार ऐसा सोच लेना कि यदि मैं साधु बनूँगा तो जीवन में कभी भी मनमानी करने का एक भी मौका नहीं मिलेगा. मतलब जो खाना चाहेंगे वो खाना नहीं मिलेगा, जो पीना चाहेंगे वो पीना नहीं मिलेगा, जहाँ जाना चाहे वो जाना भी नहीं मिलेगा. जीवन में कभी ऐसा मौका आएगा ही नहीं कि तुम जो चाहो वो ही तुम कर सकेगो. लाइफ में कभी भी धन और स्त्री का संजोग नहीं आएगा, मान तो कभी नहीं मिलेगा, अपमान तो हर रोज कभी भी मिल जाएगा. हाँ, यदि तुम ये सब शर्तें मंजूर करोगे तो तुमको भगवान अवश्य मिल जाएगा. एक मास तक सोच लेना, बाद में निर्णय लेना, यदि तुमको अच्छा लगे तो आ जाना. अब जीवन का एक बहुत बड़ा सख्त निर्णय लेना था, अब गुरुजी ने ले लिया. संसार की इजाजत थी या नहीं थी, लेकिन अपने गुरु की थी. वही काम किया, एक मास में
एक बार भी भीतर से नेगेटिव विचार नहीं आए, चले गए, संत बन गए। आज गुरुजी की जिंदगी का वो एक निर्णय, मुझ जैसे आप जैसे हजारों और लाखों को प्रभु को प्यारे बनाने में निमित्त बन गया। बन गया कि नहीं बन गया? होता है कभी कभी, ऐसा होता है जीवन में कोई सख्त निर्णय लेने का समय आता है, यदि हम ले सके, योग्य निर्णय ले सके कि जो लेना ही चाहिए, लेने में ही फायदा होता है, तो हम जीवन में माला माल बन जाते हैं, क्योंकि वो पूरी जिंदगी का मोड़ बदल देता है, रुख ही बदल जाता है, हमारा एंगल ही कुछ अद्भुत हो जाता है। मैं प्रभु को प्रार्थना करूं, हे नाथ, हमको हर रोज ऐसी समझ शक्ति देना, हमारे लिए जो हिता वह हो, योग्य हो, वही हम निर्णय ले सके, अयोग्य निर्णय कभी न ले, अयोग्य कोई बात हम हमारे जीवन में कभी प्रवेश ने ही न दे। श्री हरिजी महाराज वढ़वाण में बिराजे छे, ए निमित्ते ग्रंथकारे छेल्ली कथा में वढ़वाण में बनेलो एक प्रसंग कही ने आपने स्वामीनारायण भगवान सर्वावतारी सर्वोपरि सुप्रीम गॉड छे ये मैसेज आप तो। जे पूर्ण पुरुषोत्तम नारायण ना साचा संत अने भक्त होय छे, ये अत्यंत निर्माणी अति सरल अति गरजू दासना दास थईने रहे छे, ये पण एमणे साथो साथ एज प्रसंग में आपने शीख्यु हतु जाणवा मळ्यु हतु। हवे महाराज वढ़वाण थी विदाय लईने गाम मेमका पधार्या। मेमकामां पण मूळजी शेठनुं जे जूनुं ओरिजिनल घर हतुं महाराज त्यां आवीने उजर्या। मूळजी शेठनुं ए जमानानुं जे घर हतुं ए आजे आवी अवस्थामां छे। પછી તો તેમણે મેમકા ગામ છોડી દીધું હતું, મહારાજના વચને તેઓ લીમલી રહેવા ગયા હતા, પણ મકાન હમુનમું કરેલું આવી અવસ્થામાં છે। જ્યારે મહારાજ મેમકા મૂળજી શેઠના ઘરે રહ્યા હતા ત્યારે રોજ ગામને ગોંદરે વહી રહેલી ભોગાવો નદીમાં સ્નાન કરવા જતા હતા। આ ભોગાવો નદી પણ પરમ પાવની બનેલી છે, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ રોજ આ નદીમાં નાયેલા છે, એમના મહામુક્ત સંતો પણ નાયેલા છે, શેરી બજાર બધું જ આ ગામનું પાવન થયેલું છે। જે કોઈ પરગામથી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા આવતા હતા એ બધાને શ્રી હરિજી મહારાજ તત્કાળ સમાધિ કરાવતા હતા, અને એક વખત એવું બની ગયું વાલા ભાઈઓ, ગ્રહસ્થો માટે એક અણધારી અને અનોખી આજ્ઞા થઈ ગઈ। કદાચ આપ સૌ પણ જો આ વાતને વિચારશો ને તો તમને પણ એમ જ લાગશે કે અણધારી આવી આજ્ઞા, આવી તો કોઈ દી ધારી જ નહોતી કે ભગવાન આવી આજ્ઞા કરશે, અને એ પણ સામાન્ય નહીં, એક અનોખી આજ્ઞા છે કે લગભગ ભલ ભલા ગ્રહસ્થો ટેન્શનમાં જ આવી જાય। આજે 200 વર્ષ પછી પણ જો આપણને આવી આજ્ઞા આપણા ગુરુદેવે કરી હોય ને તો કદાચ ભીહ બહુ પડી જાય, એવી એક આજ્ઞા સ્વામિનારાયણ ભગવાન કરવા જઈ રહ્યા છે, અને એ જમાનાના ભગવદ્ ભક્તો શું નિર્ણય લે છે એ આપણે શીખવા જેવું છે। મહારાજ રજા લે છે કે ભક્તો હવે અમારે શિયાળી જવું છે। મહારાજને વળાવવા માટે બધા ભક્તો આવ્યા, એમાં ખાસ 4 ભક્તો મુખ્ય હતા, એક મૂળજી શેઠ, બીજા હંસરાજભાઈ સુતાર, ત્રીજા શામો પટેલ અગોલા, અગોલા એમની સરનેમ છે, અને બીજા શામાભાઈ કણસાગરા, આ બંને કણબી, એક વણિક, એક સુતાર, 4 ભક્તો મુખ્ય હતા, એ મહારાજને વળાવવા માટે આગળ ચાલ્યા। બાકીના હવને તો જેમ જેમ મહારાજ આગળ વધ્યા એમ હવે આપોઆપ પાછા વળવાની વિદાય લઈ લીધી, મહારાજને વિદાય આપી દીધી।
પરંતુ પાદર જતું રહ્યું છતાં આ ચારને મહારાજ પાછા વળવાનું કહેતા નથી. ચાલ્યા, આનું કારણ શું હતું કે મહારાજ એમને રોકતા નથી, હવે એવું કહેતા નથી કે ભક્તો હવે તમે બસ અમને અહીંથી વિદાય આપી દો, હવે આગળ આવવાની જરૂર નથી. એનું એક કારણ હતું, અહીંયા લખ્યું છે, નિજ ભક્તોની ચિંતામાં નાથે દૂર સુધી લઈ ગયા સાથે. શું કામ? પરમાત્મા ભક્તોને દૂર સુધી સાથે સાથે લઈ ગયા, પોતાના ભક્તોની ચિંતા હતી એટલે લઈ ગયા. આપણે એ ચાર ભક્તોની જગ્યાએ હોય ને તો આપણને ચિંતા થવા માંડે કે મહારાજ કંઈક મને સાધુ નીકળી નાખે ને, પાછો વળવાનું જ કહેતા નથી તો શું બાવો બનાવી દેશે કે શું? હવે ખરેખર ભગવાન આપણી ચિંતા કરે છે એટલે તો લઈ જાય છે, પણ આપણે લગભગ નથી સમજી શકતા. દૂર સુદૂર લઈ ગયા અને પછી ચારે જણાને ચેતાવવા કાજે શ્રી હરિજી મહારાજે માણકી ઘોડીને ઊભી રાખી. મૂળજી શેઠ, બંને શામાભાઈ, હંસરાજભાઈ અહીં આવો. ચારે શ્રીજી મહારાજની સન્મુખ આવ્યા અને વાલમજીએ કોઈ પણ પ્રકારની ચોખવટ કર્યા વિના ધડાંગ દઈને એક શરતી આજ્ઞા કરવાનું શરૂ કર્યું. પહેલાં પૂછે છે, બોલો ચારે ભક્તો, અમે જે કહીએ તે અમારું વેણ તમને મનાશે? આવું પૂછે છે. ચારે જણ હાથ જોડી અને બોલ્યા કે હે નાથ, કોઈ પણ પ્રકારના સંશય વિના માનીશું. આમ હા પડી. ચોખવટ કશી નથી હો, કે હું કઈ બાબતમાં કહેવાનો છું, તમને શું આજ્ઞા કરવાની છે. સીધે સીધી કન્ડિશન મૂકે, બોલો મનાશે? શંકા વિના માનીશું મહારાજ. મહારાજ કે એમ નહીં, અમારા ચરણ જાલો. મહારાજ માણકી ઘોડી ઉપર બેઠા છે, પેગડામાં મહારાજના પદારવીન છે. ચારે ભક્તજનોએ મહારાજના ચરણ ઝાલ્યા. મહારાજ કે એમ નહીં, સોગન આપો. કેટલું પાકું કરાવ્યું તમે જુઓ. ચારે ભક્તોએ સોગન ખાઈને મહારાજને ગેરંટી આપી કે મહારાજ, કોઈ પણ સંજોગોમાં અમે તમારું વચન લોપીશું નહીં, આપની આજ્ઞા શિર સાથે પાળીશું. ભલા ભક્તો, હું ને તમે આજે ખૂબ હોંશે કોશે કથા સાંભળી છે. મહારાજની અને મોટા પુરુષની દયાનો બહુ મોટો લાભ લઈ છે. આપણા ઉપર એમની કરુણાનો આજ કોઈ પાર નથી. સુખ સુખ અને સુખ છે, પણ એ તો વિચારો કે માની લો કે આજે આપણને આવું કંઈક પૂછવામાં આવે તો આપણે કેટલું માનીશું, કઈ કઈ આજ્ઞા આપણે માનીશું ને કઈ આજ્ઞામાં આપણે ફેલ જઈશું. આ મેમકાવાળા ચારને હજી ચોખવટ તો કરી નથી ને કે અમે શેની તમને આજ્ઞા કરવાના છીએ. ચરણ પકડાવે છે, સોગન ખવડાવે છે, વારંવાર પૂછી રહ્યા છે. આપણે નક્કી કરવો જોઈએ કે માની લો આજે જ મને મારા ગુરુમાં રહીને, સંતોમાં રહીને ભગવાને આવું કાંઈક પૂછું તો ચક્કરભમ થવા માંડશે કે યાર હું પૂછશે, હું કહેશે, કઈ આજ્ઞા કરશે. એ આપણને તો એમ કીધું હોય ને કે તું આ બહુ મોંઘો ફોન છે ને, મોંઘો ફોન કાઢીને એક સાદો લેજે, મુજારો થઈએ. હવે આ હરિભક્તોએ આવી હા પાડી દીધી. માનો કે આપણને એમ કહેતો કે તમારી ઉંમર ઘણી થઈ ગઈ છે, તો હવે વ્યવહાર છોકરાઓને આપી દો અને વ્યવહારની કોઈ પળોજણીમાં પડ્યા વિના સંતો ભેગા રહીને હવે તમારું કલ્યાણ કરી લ્યો તો આપણને કેટલુંક મનાય. કેટલા દિવસ સુધી આજ્ઞા સારી લાગે ને કેટલા દિવસ પછી મુજારો થાય ને બબલો ને બબલાઈ ને બાબો યાદ આવવા માંડે, એ પણ ચેક કરવા જેવું છે. વાલા ભક્તો, મહારાજ અવશ્ય આપ જે કહેશો એમ જ કરીશું. અમે આપને ઓળખ્યા છે, અમે આપના સેવકો છીએ. ત્યારે અત્યારે મહારાજ એમ બોલ્યા કે ગણી લ્યો આજથી 20 દિવસ પૂરા થાય એ પહેલા તમારે ચારે આ ગામ છોડીને આ ગામમાંથી નીકળી જવાનું છે. એ ગામમાં એમના ઘરના ઘર છે, એમની જમીન છે, એમની આજીવિકા છે, બધું ત્યાં છે. એમનું બાપદાદાનું આ વારસનું ગામ છે. 20 દિવસ પહેલા હો, 20 દી પૂરા થવા દેવાના નહીં એવું આ ગ્રંથમાં લખ્યું છે. હજી સુધી કારણ ને જ કહેતા હો
કે જી મહારાજ, ચોક્કસ અવશ્ય મહારાજ. 20 દિવસ થવા જ નહીં દે, અને મહારાજ 10 દિવસમાં આસપાસ અમે હકેલી જ લેવું, આજથી જ હકેલવાનું ચાલુ કરી દઈશું. અહીંથી જ્યાં અનુકૂળ આવે, તમને જ્યાં સેટ થાય ત્યાં જવાની છૂટ, પણ આ ગામમાં નહીં રહેવાનું. હવે મારો બાપો ચોખવટ કરે છે અત્યારે, કે એવું છે ને વાલા ભક્તો, વડોદરાવાળો બાબો દિવાન એનું લશ્કર લઈને આ બાજુ આવવાનો છે, વઢવાણમાં એની ચડાઈ થવાની છે, અને વઢવાણ પરગણાનું ગામ હોવાથી આ તમારું ગામ મેમકા લૂંટાવાનું છે અને બળવાનું પણ છે, માટે ચેતી જજો, સાવધાન. હવે આવું જો આપણને પહેલા કે તો આપણે માનીએ જ, હો ભાઈઓ, તો આપણે માનીએ જ, પણ આપણને આવું પહેલા કે નહીં અને સીધી આજ્ઞા કરે તો હરેન્દ્રસિંહભાઈને એક બાજુ બોલાવો, મેં હરેન્દ્રસિંહભાઈ લાઠી છોડી દેવાનું છે, કોઈ જ કારણને જ કહેવામાં આવ્યું. નૂતનભાઈને કહેવામાં આવ્યું, નૂતનભાઈ ખંભાતને અલવિદા કરવાનું છે. આપણને ઘણા બધા પ્રશ્નો થશે કે પણ કારણ શું છે, વાત તો કરો. અને નહીં ને કદાચ થોડુંક પહેલાં સાદું સિમ્પલ કારણ કે તો આપણે કહીએ, અમે એને સ્વામી હેન્ડલ કરી લઈએ, પહોંચી વળી તો પણ ઘરનું ઘર હોય, જમીન હોય, અહીંયા અમાર કુટુંબીઓ હોય, સ્વામી અમે બીજે ક્યાં જઈએ, કુટુંબ અમારું અહીં છે. એ સારું, હો કુટુંબમાં રહ્યો, એ મર્યા પછી પણ કુટુંબમાં રહેજો, હો બાપા. આપણી તો આવી સ્થિતિ, આપણી આવી સમજણ, ને આપણો આવો સત્સંગ છે મારા ભાઈઓ. વાલા ભક્તો, મહારાજે કીધું કે માટે ગામ બદલી દેજો. બોલો પાકું છે ને કે મહારાજ પાકું. આ આજ્ઞા સ્વામિનારાયણ ભગવાનને જે સ્થળે કરી હતી ને એ સ્થળના હમણે દર્શન કરાવ્યા હતા. સ્વામિનારાયણ ભગવાને જે જગ્યાએ ઊભા ઊભા આ 4 ભક્તોને આવી આજ્ઞા કરી હતી, ત્યાં એક ઓટો બનાવ્યો છે, ચરણારવિંદ પધરાય છે, પણ ફરી વખત પાછું એનો કંઈક જીર્ણોદ્ધાર કરવાનું કામ ચાલી રહ્યું છે. વાલા ભક્તો, મારે આજે ખાસ એ ભક્તને યાદ કરવા છે. આ પહેલાં જૂના જમાનામાં આ સ્થળે આવું હતું, પણ આ રોડ ઉપર આવી ગયું હતું અને થોડું જોખમી હતું, એટલે પછી બાજુમાં જે ભાઈનું ખેતર હતું, વાડી હતી, ભાઈનું નામ છે શિવાભાઈ કેશવજીભાઈ પટેલ. એમણે સામેથી પોતાની વાડીની ખેતરની જમીન કાઢી આપી કે ભાઈ અહીંયા સ્વામિનારાયણ ભગવાને અમારા ગામના 4 મુક્તોને આવી આજ્ઞા કરી હતી, એના હંભાણાનો સંતોએ ઓટો બનાવવો હોય, ચણાવીને પધરાવો હોય તો મારી જમીન આટલી વાળી લ્યો. એમણે જમીન આપી છે એવા શિવાભાઈ કેશવજીભાઈ પટેલને ધન્યવાદ. એમના દીકરા અત્યારે હીરાભાઈ છે, એમને પણ ધન્યવાદ. આવા પ્રસંગે પોતાનું અહમ અને મમત્વ મૂકીને ભગવાનના ઉપયોગમાં આવવાનું મન થાય એ સારું કહેવાય ને ભાઈ. માણસો શેઠે હળની કોશ ભરાવી ભરાવીને જિંદગીભર ડખા કરે, તમે જોયું છે ને, દર વર્ષે એના જ ડખા. ઓલા એ શેઠો ખોતર્યો તો ઓલો કે ત્યાં ખોતર્યો. હવે આખો શેઠો મીન્સ બે વચ્ચેની બોર્ડર હોય કેટલી, 1 ફૂટની માંડ હોય, ક્યાંક જ મોટો પાળો હોય તો કદાચ 1 હાથની કે 2-3 ફૂટની હોય, જે વધારે તો કાંઈ બોર્ડર હોય નહીં હોય, 2 ખેતરની 2 વાડીની વચ્ચેની, તો પણ જિંદગીભર એનો ડોખો કે તું શેઠો ખોતરે છો, તે જરાક શેઠો આમ કર્યો, ઓલો કે આમ કર્યો. હવે એમાં તો જાણે હું 1 લાખ રૂપિયાની કમાણી થવાની છે, પણ હવે આપણે અકોણા જીવ રહેવાય નહીં ને ભાઈ. મહારાજે આમ કહીને પહેલાં 4 ભક્તોને પાછા વાળ્યા અને શ્રી હરિજી મહારાજ શિયાણી પધાર્યા. શિયાણીથી ફરતા ફરતા શ્રી હરિજી મહારાજ ગઢપુર આવ્યા, પણ પેલા મેમકાવાળાએ કર્યું હું એની અહીંયા હવે વાત શરૂ થઈ છે. મહારાજના ચરણ જાલીને સોગંદ ખાઈને પ્રતિજ્ઞા કરી હતી, એણે શું કર્યું અને તેઓ 4 ક્યાં ક્યાં વાસ કર્યો સાંભળો. મૂળજી શેઠે તાત્કાલિક વાણિયા બુદ્ધિ વાપરીને હકેલી લીધું, મેમકા ગામ છોડી અને લીમલી ગામે એમણે મુકામ કર્યો. લીમડી નહીં હો ભાઈઓ, લીમલી. હંસરાજભાઈ સુથાર હતા, એમણે પણ મેમકા ગામ છોડી અને ખોલડિયાદ ગામમાં રહેઠાણ કર્યું. શામાભાઈ કણસાગરા અને અગોલા હતા, એ બંને શામાભાઈ પટેલિયાઓએ ચાણપર નામના ગામમાં નિવાસ કર્યો એવું આ ગ્રંથમાં લખ્યું છે.
હવે સ્વામિનારાયણ ભગવાનને આગાહી કરી હતી એનું શું? ચારે ભક્તો તો મહારાજના વચનને વહેલામાં વહેલા નીકળી ગયા, પરંતુ હજી 20 દિવસ વીત્યા નહોતા અને વઢવાણ ઉપર બાબાજીનું લશ્કર ત્રાટક્યું અને વઢવાણ ઉપર ચડાઈ થઈ ગઈ. જે તે સમયના જે વઢવાણના સત્તાધીશો હશે એના ઉપર આવો બહુ જ મોટો હુમલો થઈ આવ્યો. એ ચડાઈ કર્યા પછી બાબાજીનું લશ્કર વળતા વળ્યું, મેમકા ગામ આવ્યું અને બધા જ એમના સૈનિકોએ ઘરો ઘર લૂંટ ચલાવી. કોઈ ઘર બાકી ન રહે એમ આખા ગામને લૂંટી લીધું. ઘરમાં જેની પાસે રૂપિયા, ઘરેણા, દાગીના, જે કાંઈ કિંમતી વસ્તુઓ હોય લઈ લેવા જેવી બધી લઈ લીધી. એટલું લઈ લીધું, એટલું નહીં, પછી કીધું કે જેને નીકળવું હોય નીકળી જાઓ, ગામ બળી જવાનું છે, અને ગામ બાળી દીધું. અહીંયા લખ્યું છે અને ગ્રંથકારે જે નોંધ્યું છે એ વાલાભાઈઓ મારે ને તમારે પણ નોંધવા જેવું છે કે મને ને તમને આજ દિવસ સુધી ખબર નથી, પરંતુ આજ દિવસ સુધીમાં અનેક વખત સ્વામિનારાયણ ભગવાને મારી ને તમારી આવી રક્ષાઓ કરી છે. આપણને અચાનક એમ થાય, અરું આ પ્લાન કર્યો હતો અને આખું આયોજન બગડી ગયું, અરું વિઘન આવી ગયું, અરું મારે અહીં જવું જ તો ને હારું હવે નહીં જવાય. પણ આપણને એ ખબર નથી કે મારા પ્રભુએ આપણી રક્ષા કરી. જો અહીંયા શું લખ્યું છે સાંભળો. બાળી દીધું એ મે મકા ગામ ની જ આશ્રિત ઉગા રામ. બાળી વચન સત્ય થયું જાણે સહુજન. વાલે ભાખ્યું ભવિષ્ય વચન સત્ય થયું જાણે સહુજન. વાલે ભાખ્યું ભવિષ્ય વચન સત્ય થયું જાણે સહુજન. વાલે ભાખ્યું ભવિષ્ય વચન સત્ય થયું જાણે સહુજન. એ નિજ આશ્રિત ઉગાર્યા, નિજ આશ્રિત ઉગાર્યા, નિજ આશ્રિત ઉગાર્યા, નિજ આશ્રિત ઉગાર્યા. પુષ્પ 75 પૂરો, હવે 76માં પ્રવેશ કરી રહ્યા છે. વાલા ભક્તો, ઘણી વખત આપણને એવું લાગતું હોય છે કે ભગવાન મને કેમ દુઃખ દે છે, મારે કેમ આવી વારે વારે મુશ્કેલીઓ આવે છે, પણ મારી જિંદગીમાં ખબર નહીં સુખ ન આવ્યું. પછી એ નેગેટિવિટીમાં, એ સ્ટ્રેસમાં, ટેન્શન કે ડિપ્રેશનમાં આપણે ભાત ભાતના કેટલાક ન કરવાના પણ વિચારો કરવા લાગીએ છીએ. કાંઈ નહીં તો છેવટે એવું માનીએ છીએ કે મહારાજ મારી રક્ષા કેમ નહીં કરતા હોય, મને હેલ્પ કેમ નથી કરતા પરમાત્મા. હકીકતે આપણે એ નથી જાણતા કે મેં જન્મ જન્મમાં અનેક પાપ કર્યા છે, અનેક કુકર્મ કર્યા છે, એ કુકર્મનો બદલો આજ મારે ભોગવવો પડે છે, અને એ કર્મના ફળ રૂપે જે મને દુઃખ મળી રહ્યું છે, મુશ્કેલીઓ આવી રહી છે, એમાં મારો ભગવાન તો 90%, 95%, 99% સુધીનું કન્સેશન આપે છે. આપણને એ સાઈડ નથી દેખાતી કે મેં શું શું ભૂલો કરી છે, મેં આજ દિવસ સુધી કેવું અજ્ઞાન, કેવી આસક્તિ, કેવો અહંકાર ધાર્યો છે, કેટલી વખત મેં ભગવાનના મોટા પુરુષના વચનો લોપ્યા છે, કેટલી વખત મેં ઊંધાઈ આડોડાઈ કરી છે. આ આપણે નથી વિચારતા. આપણે એટલું જ વિચારીએ છીએ કે હું ભગવાનનો ભગત થયો, ભગવાનની ભક્તિ કરું, સંતોની સેવા કરું, તોય મારે મુશ્કેલી આવે છે, ભગવાન મારું કાંઈ સારું નથી કરતા. આપણે માત્ર એક સાઈડ જ જોજો કરીએ છીએ, પરંતુ આની બીજી સાઈડ વિચારતા નથી. આજ હવે આ પુષ્પોમાં જે વાતો આવવાની છે ને વાલા ભક્તો, એ મને ને તમને પડદા પાછળની આખી મેટર ખુલ્લી કરે છે. ધ્યાન દેતા રહેજો, જોતા રહેજો. તમે એક સત્સંગની કહાવત સાંભળી છે કે સ્વામિનારાયણ ભગવાનનો જે સાચો સત્સંગી થાય એને સોળીનું દુઃખ આવવાનું હોય ને તો એ
કાંટે મટાડી દે છે. જીવનમાં મોત આવે એવું જ ભયંકર કોઈ વિઘન દુઃખ આવવાનું હોય તો મારો ભગવાન થોડુંક કાંટા જેવું દુઃખ આપીને બાકીનું બધું જ કન્સેશન આપે છે, આપણને ઉગારે છે. પણ આપણે માત્ર કાંટો ભાળતા હોઈએ છીએ, આપણે સુળી તો હજી ભાળી નથી, એટલે આપણને એમ જ થાય મને ભગવાન કાંટો કેમ વગાડ્યો, હે ભગવાન તમે મારી રક્ષા કેમ ન કરી. હવે ભગવાનને કેટલું દુઃખ થાય કે હે ગાંડિયા મેં એટલી રક્ષા કરી છે ને કે જો તને એની ભાન પડે તો એની નોંધ લેતો જિંદગીભર તો એ સંભાળીને રડવું પડે ત્યારે. તું એ સાઈડ કેમ જોતો નથી? તે કરોડો જન્મમાં અહંકાર રાખ્યો, કેટલાયના દિલ દુભા એવા ન કરવાના કામ કર્યા. અરે આ જન્મે પણ તું કઈ જન્મો તે દાડાનો આજ દિવસ સુધી હખણો રહ્યો એવું નથી, તોય હું તને ખાવા આપું છું, રહેવા આપું છું, પહેરવા આપું છું. સમાજમાં બીજા બધા કરતા તારી ઘણી બધી શાંતિ છે, સુખ છે, કુટુંબમાં પરિવારમાં સારું છે, તું એ જોતો નથી અને ખોટા સ્વપ્નાઓ સેવા કરે છો. બસ આ આપણા દુરાગ્રહોને અજ્ઞાનને આજ દૂર કરી જાય એવી કથા આવે છે. મૂળજી શેઠ લીમલી ગામમાં સ્થાયી થયા અને એમના વ્યવસાય પ્રમાણે એમણે વેપાર ધંધાનું કામ શરૂ કરી દીધું. એમાં એક વખત તેઓએ નક્કી કર્યું કે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા જવું છે, પ્રભુજીને મળવા જવું છે. ભાતું બાંધી અને ચાલતા થયા ગામ લીમલીનો ગોંદરો વટાવી પાદર પૂરું કરીને આગળ પહોંચ્યા. થોડુંક જ ચાલ્યા, અચાનક સાફ સાફ રસ્તો હતો, કશું જ એવું હતું નહીં, ધોળો દી હતો અને છતાં એક મોટો બાવળનો કાંટો વાગી ગયો. કાંટો વાગ્યો બાવળનો, ત્યાંય મારા ભગવાનને કરવું, બરાબરનો ખૂંચ્યો, વાગ્યો, પીડા થઈ, લોહી નીકળી ગયું. હવે એક તો ભાઈ વાણિયાનું ખોળ્યું અને કાંટો જરાક વહમો વાગી ગયો, તે હવે ન જવાનું. પાછા આવ્યા, 15 દિવસે આરામ થયો, ચાલીને જવા એવું થઈ ગયું. એટલે 15 દિવસ પછી ફરીને ગઢડા ગયા. જ્યારે ગઢડા ગયા ને ત્યારે વળી મહારાજે ફરિયાદ કરી, એક તો કાંટો વાગેલો, 15 દી હોઈ રહેવું પડ્યું, અને પછી પ્રભુએ ફરિયાદ કરી કે એ શેઠ વહેલા આવવાના હતા ને કેમ આટલા બધા મોડા આવ્યા. હવે શેઠને એક તો દુઃખ ભેગું થયું તો પાછું પ્રભુએ વળી ઉપર જતા આ કીધું, એટલે કે મહારાજ હું કરું, હવે આપના દર્શનને આવતો હતો, સંત સમાગમ માટે આવતો હતો, સેવા કરવા આવતો હતો, મારો કંઈ વેપાર નહોતો ગઢડામાં, તોય કાંટો વાગ્યો, 15 દી મારા બગડ્યા. અને સાચું કહું મહારાજ, મને જ્યાં કાંટો વાગ્યો અને જે સમયે કાંટો વાગ્યો ને મહારાજ, ત્યાં વાડ નહોતી, કાંટાનું કોઈ જાળું નહોતું, હુરજનું પૂરેપૂરું અંજવાળું હતું, બરોબર ચોખ્ખું ભાળતો હતો, રસ્તો હાવ સાફ હતો, તોય કાંટો વાગ્યો. આપણે આવું જ કરતા હોઈએ છીએ. આપણને હંમેશા આપણી બચાવની સાઈડના જ વિચારો ખુલ્યા કરે છે. મેં આમ કર્યું નહોતું, મેં આમ કર્યું નહોતું, હું તો દર દિવાળીએ શિબિરમાં જાઉં છું, હું યુવા સભાએ ભલે ઇરેગ્યુલર પણ ભરું છું, મહારાજ હું રસોઈ આપું છું, મહારાજ હું આમ કરું છું. આપણે જે કર્યું હોય ને એને હવાયું દોઢું બમણું કરીને આપણે વિચારીએ, પણ જે આઠ દિવસ સુધી કરવાનું ચૂકી ગયા હોય ને એને સંભાળતા, એ સંભાળી એ આપણને યાદ નથી આવતું, કારણ કે એમાં આપણે વાંક લેવો પડે છે, શરણે થવું પડે છે, એટલે આપણને એ વાત યાદ આવતી નથી. કેમ થયું મહારાજ કાંઈ ન સમજાણું, બીજું શું કરવો, મને એમ લાગે છે મેં કોકનો અપરાધ કર્યો હશે, તે અપરાધનો બદલો કર્મના ફળ રૂપે મારે ભોગવવો પડ્યો, પીડા બહુ થઈ એટલે મહારાજ મોડું હોવાનું, એમ કહેતા કહેતા મૂળજી શેઠનું હૈયું ભરાય આવ્યું. અને હવે વાલા ભક્તો, મારા શ્રી હરિજી મહારાજના જે ઓરિજિનલ કરુણાના પ્રસંગો છે એક પછી એક શરૂ થાય છે. નિષ્કળાનંદ સ્વામી એવું નોંધ્યું છે, જે દુઃખે સુખ ઉપજે તે દુઃખ દિયે છે દયા કરી, જે દુઃખે સુખ ઉપજે તે દે છે દયા કરી, આવું નોંધ્યું છે. પણ આપણને સમજાતું નથી. હવે સ્વામિનારાયણ ભગવાન બોલવા લાગ્યા અને એમાં બધા ખુલાસાઓ આવે છે.
ત્યારે એવું બોલ્યા ભગવાન કર્યું છે મેં તમારું જતન ત્યારે એવું બોલ્યા ભગવાન કર્યું છે મેં તમારું જતન ત્યારે એવું બોલ્યા ભગવાન કર્યું છે મેં તમારું જતન ત્યારે એવું બોલ્યા ભગવાન શેઠના મનમાં અત્યાર સુધી એવું હતું કે મારું ભૂંડું છું, મારું બહુ ખરાબ છું, 15 દી બગડ્યા, પીડા કેટલી થઈ, સંતોનો લાભ મહારાજનો લાભ 15 દી ગયો, કેટલું ખરાબ થયું ખબર નહીં. સત્સંગ કરવા જતા હોય તો હારું આપણે આવા જ વિઘ્ન આવ્યા કરે છે. એને નકરું એવું જ લાગતું હતું મારી જિંદગીમાં બધું ખરાબ થયું, ભૂંડું થયું. અને મારો ભગવાન કહે છે શેઠ મેં તમારું બહુ ભલું કીધું. જેને કેટલો બધો ફેર પડે છે, મેં કર્યું છે તમારું જતન, મેં તો તમારું રક્ષણ કર્યું છે શેઠ. એવું મહારાજ કેવી રીતે? તેથી તમોને મારવા માટે 12 વટિયા ઊભા તા વાટે, તેથી તમોને મારવા માટે 12 વટિયા ઊભા તા વાટે, તમોને મારવા માટે 12 વટિયા ઉભાતા વાટે, પરચી થી એ વાડત દેહ એ મનો તો લગારે સંદેહ, પરચી થી એ વાડત દેહ એ મનો તો લગારે સંદેહ, પણ તમારા રક્ષણ માટે અમે કાંટો વગાડ્યો છે વાટે, પણ તમારા રક્ષણ માટે અમે કાંટો વગાડ્યો છે વાટે, અમે કાંટો વગાડ્યો છે વાટે, અમે કાંટો વગાડ્યો છે વાટે. છે ને મારા ભાઈઓ, તો સારું, તે દિવસે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પરમ કૃપા કરીને પ્રગટ પ્રમાણ બોલ્યા કે શેઠ ઓલા બરછી મારીને ઊભે ઊભા વાઢી નાખવાના હતા, કાપી નાખવાના હતા, તમારા દેહને છીન ભીન કરી નાખવાના હતા, તમારું રક્ષણ કરવા માટે મેં કાંટો વગાડ્યો. આવું મહારાજ ચોખ્ખું કહ્યું તે શેઠને સમાધાન થઈ ગયું. એ આપણને રોજ કહેવાવું પડશે કે હવે વિશ્વાસથી માનીશો? શું રોજ કમ્પ્લેન જ કરતા રહીશું કે મહારાજ મારું આમ ન છું, મારે આ ન છું, મહારાજ મારે આમ તકલીફ છે, મારે આ દુઃખ છે? અરે ગાંડાલાલ, તારા કર્મના ફળ દીધા હોય તો પેટ ભરીને ખાવા ન મળે, અને આજે મારો વાલો તને હથેળીમાં રાખે છે, આટલી આટલી પ્રકારે રક્ષા કરે છે, એની રોજ ને રોજ નોંધ લેવાને બદલે શું ભલા માણસ રોજ ફરિયાદ રોજ ફરિયાદ. આજે આપણે બધા જ વિશ્વાસથી માનીશું કે હે મહારાજ, તમે મારું સોળીનું દુઃખ કાંટે મટાડ્યું છે, હે પ્રભુ તમે મારું સારું જ કરો છો, તમે મારું ક્યારેય બગાડતા નથી, બગાડ્યું છે મેં તમારી આજ્ઞા લોપી લોપીને, બગાડ્યું છે મેં તમારી નિષ્ઠા તોડીને, મારું ભૂંડું મેં કર્યું છે આપના વાલા વાલા સંતનો વિશ્વાસ નહીં રાખીને, એ મારી બધી ભૂલો છે, તમે તો મારું સારું જ કર્યું છે, તમે તો મારું સારું જ કર્યું છે. શેઠ તમે કાંઈ અમારો અમારા સંતનો અપરાધ નથી કર્યો કે એ અપરાધના ફળ સ્વરૂપે તમને કાંટો વાગ્યો હોય? ના, આ તો ઓલું વિઘન આવવાનું હતું, એ વિઘનથી બચાવવા માટે અમે તમને કાંટો વગાડીને બચાવ્યા છે, બાકી અમે રાજી છીએ. શેઠને થયું હાશ, હે મહારાજ તમે સારું કર્યું, હે પ્રભુ આટલી ચોખવટ કરી, હવે મને શાંતિ થઈ ગઈ, હવે શેઠને સાચા આંસુ આવ્યા. હવે જે આંસુ આવ્યા ને એ કેવા? એ સાચા આંસુ. ઓલા તો દુઃખના હતા, ધોખાના હતા, બરાના હતા, હવે કરુણાના આંસુ આવ્યા કે હે પ્રભુ તમે મારી બહુ જ રક્ષા કરી, બહુ જ રક્ષા કરી. ફરી એક વખત આ વાત વધારે સુદૃઢ થાય એટલે મૂળજી શેઠનો અને
એમના જ ગામના લીમલીમાં રહેનારા દેવી પૂજક સગરામ ભક્તનો એક હૈયારો પ્રસંગ આવે છે. સાંભળજો, આવીને આવી એક બીજી ઘટના છે. એક વખત સ્વામિનારાયણ ભગવાન કરિયાણા ગામમાં હતા. કરિયાણા ગઢપુરથી પશ્ચિમ દિશામાં લગભગ 35 કિલોમીટર હોઈ શકે. મીણબાનું કરિયાણા મહારાજ ત્યાં હતા અને લીમલીથી મૂળજીભાઈ શેઠ, દેવી પૂજક, સગરામ ભક્ત બંને સાથે સાથે મહારાજ અને સંતોનો લાભ લેવા માટે નીકળ્યા. શ્રી હરિજી મહારાજ અને સંતો ત્યાં બિરાજે છે એવો એમને મેસેજ મળેલો. ગ્રંથકારે અહીંયા આજથી 50 વર્ષ પહેલાં એક ઇંગ્લિશ શબ્દનો પ્રયોગ કર્યો છે, મારે એ ઓરિજિનલ સંભળાવી દેવો છે. ત્યારે મૂળજી અને સગરામ કર્યો ત્યાં જવાનો પ્રોગ્રામ. આપણા મુનિ બાબા છે ને, એમને એમની લાઈફમાં એક શબ્દ ઇંગ્લિશનો આવડે, ગમે ત્યારે બોલવું હોય તો આંખ્યું મીચીને બોલી જાય, ઈવડો ઈ જ આ પ્રોગ્રામ. ચાલા પ્રભુના દર્શન માટે લગભગ લીમલીથી કરિયાણા એ જમાનાના સીધા આડા રસ્તે જવું હોય તો કદાચ 101 કિલોમીટર તો થઈ શકે, વધારે થાય તો નાની. ચાલ્યા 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 લગભગ 81 કિલોમીટર રસ્તો કપાઈ ગયો ત્યારે ત્યાં સાલેમાલ નામનો એક પર્વતનો વિસ્તાર આવ્યો. વાવડી નામનું એક ગામ છે, એની નજીકમાં પર્વત છે. પર્વતનું નામ છે સાલેમાળ. સાલેમાળની એક રમૂજી વાત પણ સરસ છે કે મહારાજ ક્યારેક માનુષી લીલા કરતા હતા અને મહારાજને જ્યારે બરાબર હસાવવા હોય ને રાજી કરવા હોય, ઉદાસીમાંથી ખુશીમાં લાવવા હોય, ત્યારે એક વખત આપણા બ્રહ્માનંદ સ્વામી સ્વરાબાપુ જેવાએ આવું ટીખળ કર્યું. મહારાજ રિસાઈ ગયા હતા, તે આંખ્યું ખોલે નહીં, જાગે જ નહીં. તે પછી આ બધાએ ઢોલિયો આમામામામ કર્યો, આખો ઢોલિયો હો, 4 જણા થઈને કે આમ કરવાનું બરાબર ને હળદા લાગે ને. મહારાજ આંખ્યું ખોલાવી નાખે, એટલે શું થઈ રહ્યું છે કે મહારાજ હાલેમાળમાં ગાડું હલ્યું જાય છે. એ હાલેમાળ પર્વત એની એકદમ તળેટીમાં નજીકમાં આવ્યો. એ જમાનામાં ત્યારે આજુબાજુમાં થોડો અહીંયા ભયાવહ વિસ્તાર હતો, થોડું જંગલ જેવું હતું, જાડી જેવું હતું. એમાં મૂળજી શેઠ અને સગરામ ભક્ત ભૂલા પડી ગયા. ભૂલા પડ્યા પછી એવી સાઈડમાં જવા લાગ્યા કે જ્યાં ચોર લૂંટારાઓ છુપાઈને રહેતા અને કોઈ નીકળે તો એને અવશ્ય લૂંટી લેતા, કદાચ મારી પણ નાખતા. મારા પ્રભુને ચિંતા થઈ, અરે મારા ભક્તો ઊંધે રસ્તે ચડી ગયા છે, રોડ ભૂલી ગયા છે, આ પર્વતી વિસ્તારમાં જે બાજુ જાય છે ત્યાં ચોક્કસ લૂંટાઈ જવાના છે, હેરાન પરેશાન થઈ જશે, જો સામે કંઈક બોલશે, વિરોધ કરશે તો ઓલા લોકો શું કરશે, શી ખબર. શ્રી હરિજી મહારાજે રક્ષા કરવાનું ધાબડતોબ નક્કી કરી લીધું. ભલા ભક્તો, ભગવાન એવા છે ને, આપણી રક્ષા કરવા તો 24 કલાક તત્પર જ હોય છે, પરંતુ ઘણી વખત આપણે એમની આ કૃપાને કળી શકતા નથી. અનેક વખત આપણા જીવનમાં આવું બન્યું હશે પણ આપણે નોંધ નથી લઈ શકતા, નથી નોંધ આવતી એ કયા કયા સંજોગોમાં લગભગ આવું બને છે એ અહીંયા પણ પ્રેક્ટિકલ જોવા મળે છે. સાંભળો, આ બંને ભક્તો રોંગ સાઈડમાં ચાલવા લાગ્યા કે જે સાઈડમાં ચોર લૂંટારાઓ મળે એમ છે. ત્યાર શું બન્યું? તેહ બાજુ ચાલ્યા બેઉ જ્યારે જાણ્યું અંતર જામીએ ત્યારે, તેહ બાજુ ચાલ્યા બેઉ જ્યારે જાણ્યું અંતર જામીએ ત્યારે, ભરવાડ ના વેશમાં આવી બેઉ ભક્તોને લીધા બચાવી, વાલે ભરવાડ ના વેશમાં આવી બેઉ ભક્તોને લીધા બચાવી, ભક્તોને લીધા બચાવી, અલે દેવ ભક્તોને લીધા બચાવી. મહારાજ ક્યારે કોના રૂપે કોના દ્વારા આપણને બચાવી જાય છે એ આપણે કળી શકતા નથી, એટલે આપણને રોજ ખબર નથી રહેતી કે આજે મહારાજે કેવડી મોટી રક્ષા કરી. આપણે એવું માનીએ છીએ કે ઓલા ભાઈએ પછી અમને ચેત આવ્યા,
ફલાણાને લઈને અમે બચી ગયા. અથવા તો મનમાં એમ થાય બરોબર સમયે વળી એ ભાઈ ભેગો થઈ ગયો અને વળી અમે એને પૂછી લીધું એટલે જાતે ને જાતે આપણે બચી ગયા. આવું બધું આપણે માનતા હોય છે. પણ અહીંયા લખ્યું છે, ભરવાડના વેશમાં આવી બેવ ભક્તોને લીધા બચાવી. હવે ત્યાંથી પાછા વાળ્યા, આ બાજુ સાચા રસ્તે લઈ લીધા, આટલું તો બરોબર. મારા પ્રભુની પરમ કરુણા જો સાંભળો. પાણી પાયું ને ચાલ્યા છે સાથે, કાંટા વાગેલા કાજા છે નાથે. પાણી પાયું ને ચાલ્યા છે સાથે, કાંટા વાગેલા કાજા છે નાથે. પાણી પાયું ને ચાલ્યા છે સાથે, કાંટા વાગેલા કાજા છે નાથે. પાણી પાયું ને ચાલ્યા છે સાથે, કાંટા વાગેલા કાજા છે નાથે. કાંટા વાગે આવેલા ગોવિંદ કે છે, હાલો શેઠ, હું તમને ઠેઠ મૂકી જાઉં, હજી કદાચ તમે ક્યાંક ભૂલા પડો તો. તે ઠેઠ ગામ કરિયાણાની ભાગોળ સુધી મહારાજ સાથે સાથે ચાલ્યા. અને પછી એકદમ કરિયાણા સામે દેખાવા માંડ્યું ને ત્યારે મહારાજ કે, શેઠ ખ્યાલ આવી ગયો ને આ ગામ કરિયાણા? કે ઓહો, બહુ સારું, તમે હાલો, અહીં અમારે સ્વામિનારાયણ ભગવાન છે, અમે તમને એમનો આશીર્વાદ અપાવશું. કે છે અમારા સંતો છે, તમને એના દર્શન થશે. તમારા જેવા ભલા માણા તમે કેટલા બધા, લગભગ 6-7 ગાંવથી અમારે હારે હાલ્યા, તમે અમારે કાંટા કાઢ્યા, તમે અમને પાણી પાયું, તમે અમને બચાવ્યા. અમને શું ખબર કે એ બાજુ આવા ડાકુઓ રહેતા હશે, અમે તો હાલ્યા જાત. તમે અમને આજ જીવનમાં બચાવી લીધા, આવો અમારે હારે આવો. ત્યારે ઓલા ભાઈ બોલ્યા, ના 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 ના, મારે બહુ ઉતાવળ છે, મારે જવું પડશે. એ મારા જયનારાયણ કહેજો, પણ મારે જવું પડશે, અમારી ગાયું ચરતી હતી અને હું મૂકીને આઠેઠ આવ્યો છું, હવે મારે જવું પડશે. એમ કરીને આમાં આમ આમ કર્યું ને એક બેન ત્રીજી વખત હાથ હલાવ્યો, ત્યાં ત્યાં કોઈ હતું જ નહીં, થયા અદૃશ્ય, જેડ્યા ન ક્યાંય. પછી બેવ આવ્યા પ્રભુ પાસે, કરિયાણામાં આવ્યા સ્વામિનારાયણ ભગવાન પાસે. આજે મહારાજ આ લોકોને જોઈને હસ્યા જ કરે છે, હસ્યા જ કરે, મહારાજને હસવું બહુ આવે છે. મહારાજે થોડા સમાચાર પૂછ્યા કે મહારાજ મરી જાત, પણ આજ તો એક એવો ભલો ભોળો ભરવાડ ભાઈ મળી ગયો, એ ગોવાળ, એ ગોપાલે મહારાજ અમારું બહુ રાખ્યું. હા મહારાજ, તમે એના ઉપર રાજી થઈ જાઓ તો મહારાજ વધુ હસવા લાગ્યા. મહારાજ તમે એને આશીર્વાદ દેજો. એ વાલા સંતો એના ઉપર રાજી થાજો બાપા, એણે આજે અમારું જીવત દાન દીધું છે. પાણી પાયું, અમારા કાંટા કાઢ્યા, અમારી બહુ સરફરા કરી. અરે આવું તો કોઈ ન કરે ઠેઠ, અહીંના ગામના પાદરહુજી અમને મૂકી ગયા. ત્યારે મહારાજને એમ થયું કે હવે મારે ચોખવટ તો કરવી પડશે, નહીં તો આ લોકોને તો બધું આમનામ જાય કે આશીર્વાદ દેજો. પણ આશીર્વાદ કોને દેવાના એ તો પહેલાં નક્કી કરો બાપા. ભરવાડ રૂપે અમે આવી, પાણી પાયું ને વાટ બતાવી. ભરવાડ રૂપે અમે આવી, પાણી પાયું ને વાટ બતાવી. કરે રક્ષા એ સામે તમારી, નહીં તો લૂંટારા નાખ તમારી. કરી રક્ષા એ સામે તમારી, નહીં તો લૂંટારા નાખ તમારી. નહીં તો લૂંટારા નાખ તમારી, નહીં તો લૂંટારા નાખ તમારી. હવે આ બે ભક્તોના હૃદય પીગળી ગયા. હો ઓહો, હે મહારાજ તમે, અરે મહારાજ ખરેખર, મહારાજ અમને વહેમ તો પડતો હતો કે આટલું બધું હારે કોણ હાલે ને આવું અમારું ધ્યાન કોણ રાખે. અને પછી હવે સાચું મહારાજ તાળો મળી ગયો. જ્યારે એ ભાઈ અમારેથી છૂટા પડ્યા તો પછી ઘડીકમાં ક્યાં ગયા ખબર જ ન રહી, જડ્યા જ નહીં ને. મહારાજ તમારા વિના અમારી કોણ સહાય કરે બાપ, આ દુનિયામાં તમે અમારા માટે જીવન પ્રાણ છો. આપણે રોજ આવો પ્રેમ થવો જોઈએ વાલા ભાઈઓ. આપણે રોજ દિવસ ઉગે એટલે મહારાજને આ જ ભાવથી સંભાળવા જોઈએ કે હે મહારાજ, તમે મને એક નવો દિવસ આપ્યો, તમારા વિના મારું આવું કોણ કામ કરે. હે મહારાજ,
તમે મને હાજો રાખ્યો. હે મહારાજ, તમે અમને વિઘ્નોથી બચાવ્યા, તમે મારી ભૂલો માફ કરી. જેવો તેવો તોય પુત્ર તમારો અણ સમજુ અહંકારી, પેટ પડ્યો તે અવશ્ય પાળવો. એ વાલમ જરા જુઓ વિચારી. આ વાત સાંભળીને જે હાજર હતા એ બધા પણ ખૂબ જ આશ્ચર્ય પામી ગયા. વાલા ભક્તો, આ બધા પ્રસંગો મને તમને આજે પણ એટલા જ લાઈવ હૃદયસ્પર્શી છે. આવડો મોટો કોરોનાનો કહેર ચાલી રહ્યો છે, જો હું ને તમે આમાંથી બચી શક્યા, ઓછામાં ઓછી હાનિ થઈ, નુકસાન ન થયું, મુશ્કેલીઓ ન આવી, તેમાં મહારાજે કેટલી વખત આપણી રક્ષા કરી હશે. જન્મ્યા ત્યારથી લઈને આજ દિવસ સુધી, સત્સંગી થયા ત્યારથી લઈને આજ દિવસ સુધીમાં કેટલી વખત પ્રભુએ આપણને બચાવ્યા હશે. જે તે રૂપે આપણે જાણતા નથી કે મહારાજ ક્યારે કોનામાં રહીને શું કહી ગયા હતા, શું સલાહ આપી ગયા હતા. માટે આપણે તો સદૈવ પ્રભુના ઋણી છીએ અને મહારાજનો સ્વીકાર કરતા રહેવું જોઈએ. ભગવાનની પાસે, ભગવાનના વાલા વાલા સંતો ભક્તો પાસે અભિમાની ન થવાય. વાલા ભક્તો, આપણે બધાએ ભગવાન અને ભગવાનના વાલા સંતો અને ભક્તોના ગોલા થવાય, કારણ કે એમની કૃપાથી, એમની કરુણાથી આજે હું અને તમે સુખી છીએ. હજી આ પ્રસંગો આવવાના છે, પરંતુ આવતીકાલે. જ્યાં સુધી આ પ્રસંગો ચાલવાના છે, ડગલે ને પગલે વાલા ભક્તો મને ને તમને ભગવાન સ્વામિનારાયણની કરુણાનો અહેસાસ થાય છે. આજે આપણું જીવન કેવી રીતે સારું છે, સુખમય છે, શાંતિમય છે એની આપણને વારંવાર ફિલિંગ આપે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખ લડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયા નહાર. અતિ પાવી ગયો છું વાલા, અતિ પાવી ગયો છું વાલા, મને મળ્યો તમારો પ્યાર. તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. મને સહજાનંદ સ્વામી મહારાજની